1282મો શબ્દ મિત્રો પુખ્ત વયનું. પુખ્ત વયનું ને અંગ્રેજીમાં શું કહેવાય? તો પુખ્ત વયનું ને અંગ્રેજીમાં કહીશું એડલ્ટ. ADULT. એડલ્ટ મતલબ કે પુખ્ત વયનું. 1283મો શબ્દ મિત્રો પૂરી. પૂરીને અંગ્રેજીમાં શું કહીશું? તો પૂરીને અંગ્રેજીમાં કહીશું ફ્રાઈડ બ્રેડ. FRIED. ફ્રાઈડ BREAD. ફ્રાઈડ બ્રેડ મતલબ કે પૂરી. 1284મો શબ્દ મિત્રો પેટ. પેટને અંગ્રેજીમાં શું કહેવાય? તો પેટને અંગ્રેજીમાં કહીશું સ્ટમક. STOMACH. સ્ટમક એટલે પેટ. 1285મો શબ્દ મિત્રો પેંડા. પેંડાને અંગ્રેજીમાં શું કહેવાય? તો પેંડાને અંગ્રેજીમાં કહીશું પેંડા. પેંડાને અંગ્રેજીમાં પેંડા જ કહેવાય, જેનું સ્પેલિંગ થાય PENDA. પેંડા મતલબ કે પેંડા. 1286મો શબ્દ મિત્રો પોચું. પોચુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો પોચુંને અંગ્રેજીમાં કહીશું સોફ્ટ. SOFT. સોફ્ટ મતલબ કે પોચું. 1287મો શબ્દ મિત્રો પોષણ. પોષણને અંગ્રેજીમાં શું કહેવાય? તો પોષણને અંગ્રેજીમાં કહીશું ન્યુટ્રિશન. NUTRITION. ન્યુટ્રિશન મતલબ કે પોષણ. 1288મો શબ્દ મિત્રો પ્રાણી. પ્રાણીને અંગ્રેજીમાં શું કહેવાય? તો પ્રાણીને અંગ્રેજીમાં કહીશું એનિમલ. ANIMAL. એનિમલ મતલબ કે પ્રાણી. 1289મો શબ્દ મિત્રો ફરસાણ. ફરસાણને અંગ્રેજીમાં શું કહેવાય? તો ફરસાણને અંગ્રેજીમાં કહીશું સોલ્ટી ફૂડ. SALTY. સોલ્ટી FOOD. ફૂડ. સોલ્ટી ફૂડ મતલબ કે ફરસાણ. 1290મો શબ્દ મિત્રો ફળ. ફળને આપણે અંગ્રેજીમાં શું કહેવાય? તો ફળને અંગ્રેજીમાં કહીશું ફ્રૂટ. FRUIT. ફ્રૂટ મતલબ કે ફળ. 1291મો શબ્દ ફાલુદો. ફાલુદાને અંગ્રેજીમાં શું કહેવાય? તો ફાલુદાને અંગ્રેજીમાં કહીશું ફાલુદા. FALUDA. ફાલુદાને અંગ્રેજીમાં ફાલુદા જ કહેવાય. 1292મો શબ્દ મિત્રો ફુરસદ. ફુરસદને અંગ્રેજીમાં શું કહેવાય? તો ફુરસદને અંગ્રેજીમાં કહીશું લેઝર. LEISUR. લેઝર મતલબ કે ફુરસદ. 1293મો શબ્દ મિત્રો ફૂલવું. ફૂલવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો ફૂલવુંને અંગ્રેજીમાં કહીશું ટુ સ્વેલ. TOSWELL. ટુ સ્વેલ મતલબ કે ફૂલવું. 1294મો શબ્દ મિત્રો ફેલાવવું. ફેલાવવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો ફેલાવવુંને અંગ્રેજીમાં કહીશું ટુ સ્પ્રેડ. TOSPREAD. સ્પ્રેડ. ટુ સ્પ્રેડ મતલબ કે ફેલાવવું. 1295મો શબ્દ મિત્રો ફોલવું. ફોલવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો ફોલવુંને અંગ્રેજીમાં કહીશું ટુ સ્કિન. TOSKIN. ટુ સ્કિન મતલબ કે ફોલવું. 1296મો શબ્દ મિત્રો બગડવું. બગડવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો બગડવુંને અંગ્રેજીમાં કહીશું ટુ ગો બેડ. TOGO BAD. બેડ. ટુ ગો બેડ મતલબ કે બગડવું.